હેલો સ્ટુડન્ટ્સ, આઈ એમ હરનેશ પંડ્યા ફ્રોમ સિવિલ ડિપાર્ટમેન્ટ. તો આપણું ફોર્થ ચેપ્ટર કે જે ઓવર થઈ ગયું છે કાલે 14 રેટ એનાલિસિસ આપણે જોઈ લીધેલા છે, બરાબર છે. આઈ હોપ કે આશા રાખું છું કે તમને 14 રેટ એનાલિસિસની અંદર સમજણ પડી ગયેલી હશે. વિડીયો 2-3 વાર ધ્યાનથી જોશો તો તમને સમજણ પડી જશે. તો જેથી કરીને દરેક જણા વિડીયો ધ્યાનથી જોવે એવી હું આશા રાખું છું, બરાબર છે. તો આજે એક રિવિઝન લેક્ચર લઈ લઈએ આપણે કે ગાનાખાણાની કમ્પ્લેન હતી કે સર મજૂરોનું કેલ્ક્યુલેશન કઈ રીતના કરવું, એની અંદર મને સમજણ નથી પડતી કે સર મજૂરોની સંખ્યા કઈ રીતના લેવી. ભાવ તો સર આગળથી મળી જાય છે, સિમેન્ટ અને રેતી અને કપચીનું કેલ્ક્યુલેશન પણ ફાવી જાય છે, પણ મજૂરોની સંખ્યા કઈ રીતના લેવી એની અંદર પ્રોબ્લેમ આવે છે, બરાબર છે. તો મેં તમને એક કોઠો મોકલેલો હતો કે આ જે કોઠો આ પ્રમાણે હતો કે વિવિધ પ્રકારના કામો માટે જોઈતા મજૂરો અને કારીગરો, બરાબર છે. એટલે કે આ તમારી સામે વિવિધ પ્રકારના કામો છે કે જેની અંદર તમારા જુદા જુદા પ્રકારના મજૂરો છે અને જુદા જુદા પ્રકારના જે કામ છે એની રાશિ છે, બરાબર, અને કયા કયા કારીગરો છે એ છે. તો ટોટલ તમારી સામે તમે જોવા જાઓ તો ટોટલ આવા 11 તમારા કામો છે અને 11 કામોની અંદર કયા કયા મજૂરો જોઈશે એ છે. તો આપણે પહેલી આઈટમ જોઈએ કે આપણી પાસે પહેલો રેટ એનાલિસિસ હતો કે સામાન્ય માટીની અંદર 1.5 મીટર ઊંડાઈની અંદર પાયા સુધીનું ખોદાણ કામ અને ખોદેલી માટીને 30 મીટર દૂર ફેંકવા સાથે કેટલા મીટર ક્યુબ માટે હતું આપણું? તો 10 મીટર ક્યુબ માટે હતું. એક વસ્તુ સ્ટુડન્ટ ધ્યાન રાખજો કે 14 રેટ એનાલિસિસ છે, એમાં 14 આગળ તમને નહીં મળે. આગળ તમને માત્ર અમુકના જ મળશે. 5-6 જે રેટ એનાલિસિસ છે એની અંદર જ તમને કોષ્ટકની અંદર એના તમને શું કહેવાય કે કેટલા મજૂરો જોઈશે એ બધા જ મળશે. બાકી જે બધા છે તમારે યાદ રાખવા પડશે, બરાબર છે. કેમ કે રેટ એનાલિસિસની અંદર જેમ વર્ક બદલાશે એમ મજૂરી બદલાશે, અને જે સિમેન્ટની ક્વોન્ટિટી છે, કોન્ક્રીટની ક્વોન્ટિટી છે, અને જેમ જેમ વર્ક બદલાશે એમ મટીરિયલ પણ બદલાશે. એટલે કે શું? તો આના માટે કોઈ કોમન મેથડ કે પ્રોસિજર નથી. હા, સિમેન્ટ, રેતી અને કપચી શોધવા માટેનું જે કોમન મેથડ છે એ કોમન મેથડ જ છે, પરંતુ એવું નથી કે આ રેટ એનાલિસિસની અંદર આટલા મજૂરો જોઈશે તો બીજા રેટ એનાલિસિસની અંદર પણ એટલા જ જોઈશે, નહીં, બરાબર છે. દરેક માટે અલગ અલગ છે, મીન્સ કે દરેક માટે તમારે પર્ટિક્યુલર યાદ રાખવું પડશે. જેના આગળ છે, જેના રેટ એનાલિસિસ આગળ કોષ્ટકની અંદર આપેલા છે એ તો આપણે અંદાજ કાઢીને લઈ લઈશું, પણ જે બાકીના જે રેટ એનાલિસિસ છે કે જેના બુકની અંદર નથી, બરાબર છે, એ તો તમારે યાદ રાખવા જ પડશે. હવે જેમ કે ટોટલ જે 5-6 રેટ એનાલિસિસ છે એના આપેલા છે એના તમારે આપણે અંદાજ કાઢીને લઈ લઈશું. બાકી બધા તો તમારે યાદ રાખવા જ પડશે, બરાબર છે. બાકી જે સિમેન્ટનું કેલ્ક્યુલેશન છે, રેતીનું કેલ્ક્યુલેશન છે, સળિયાનું કેલ્ક્યુલેશન છે, કોલના કેલ્ક્યુલેશન છે, દરેક વસ્તુ યાદ રાખવી પડશે. એના માટે કોઈ પર્ટિક્યુલર થિયરી નથી કે કોઈ પર્ટિક્યુલર કેલ્ક્યુલેશન નથી કે ભાઈ મજૂરોની સંખ્યા શોધવા માટે, બરાબર છે. એ તમારે યાદ રાખવું પડશે ને. તમારા કામ કેટલું મોટું છે એના ઉપર ડિપેન્ડ કરે છે, કેટલા મીટર ક્યુબ કામ કરો છો એટલા માટે, બરાબર છે. અને બુકની અંદર તમારી જે એક્ઝામની અંદર જે છે રેટ એનાલિસિસની અંદર કોઈ પણ જાતનો ચેન્જ આવતો નથી. મીન્સ કે જે બુકની અંદર જે સંખ્યા છે એ જ સંખ્યા આપેલી હોય છે, બરાબર છે. એટલે કે તમારે આખો રેટ એનાલિસિસ બેઠો તમારે તૈયાર કરવાનો છે. 2-3 વાર ગણજો, 2-3 વાર સમજવાનો ટ્રાય કરજો, 2-3 વાર વિડીયો જોશો તો તમારું રેટ એનાલિસિસ તમને સમજણ પડી જશે, બરાબર છે. તો આપણી પાસે પહેલો રેટ એનાલિસિસ હતો કે સામાન્ય માટીની અંદર 1.5 મીટર ઊંડાઈ સાથે પાયાનું ખોદાણ કામ અને ખોદેલી માટીને 30 મીટર જો દૂર ફેંક્યું હોય તો આપણને ખબર છે કે ભાઈ પાયાનું ખોદાણ કામ ને ખોદેલી માટીને આપણે દૂર ફેંકવાની છે. એટલે કે કોઈ નવા મટીરિયલની જરૂર નથી પડવાની, ખાલી ખોદવાનું જ છે આપણે, બરાબર. એટલે ખોદવા માટે મજૂરની જરૂર પડશે. તો આપણે જોઈએ તો આ આપણી પાસે પહેલી જ કામની વિગત છે કે ભાઈ સામાન્ય માટીની અંદર 1.5 મીટર સુધી 1.5 મીટર ઊંડાઈ સુધી પાયાનું ખોદાણ કામ અને ખોદેલી માટીને 30 મીટરના અંતર સુધી દૂર ફેંકવા માટે. તો એ આપણે કેટલા મીટર ક્યુબ માટે શોધી છે? તો 28 મીટર ક્યુબ માટે શોધી છે, બરાબર છે. 28 મીટર ક્યુબ માટે શોધી છે. તો 28 મીટર ક્યુબ માટે કેટલા મજૂરો જોઈએ છે? તો 5 બેલદાર એટલે કે પુરુષ મજૂર અને 4 મજૂર એટલે કે સ્ત્રી મજૂર, બરાબર. 5 પુરુષ મજૂર અને 4 સ્ત્રી મજૂર જોઈએ છે. કેટલા મીટર ક્યુબ માટે? તો 28 મીટર ક્યુબ માટે. આપણું કામ કેટલા મીટર ક્યુબનું છે? 10 મીટર ક્યુબનું. એટલે એના કરતાં તમે ત્રીજા ભાગનું ગણો, બરાબર છે. એટલે કે 5 પુરુષ મજૂર જોઈતા હતા તો સીધા અડધા કરી નાખો તો 2, બરાબર છે. 5ના સીધા અડધા કરી નાખો, આમ તો 5ના અડધા કરશો તો તમારે 2.5 આવશે, પણ આપણે 2, બરાબર છે. 2 મજૂર લઈ લો અને પેલા 4 હતા તો એ 4ના 2 એટલે કે 2 સ્ત્રી મજૂર લઈ લો, બરાબર છે. જે તમે અહીંયા જે તમારા જેટલા મીટર ક્યુબ માટે તમારા અંદાજ આપેલો છે કે 5 અને 4, એનાથી થોડોક ઓછો લઈ લેવાનો, બરાબર છે, કે 2 અથવા તો 2, એટલે કે આપણે એના કરતાં અડધો લઈ લઈએ. એટલે કે 2 અને 2 એટલે કે 2 પુરુષ મજૂર અને સ્ત્રી મજૂર. ભાવ તો તમારી પાસે સામે કોષ્ટકની અંદર હોય જ છે અને તમારે સીધો આ બેનો ગુણાકાર જ કરવાનો છે, બરાબર છે. સેકન્ડ છે આપણું
જે પાયાની અંદર અને પ્લેન્સની અંદર રેતીનું પૂરણ કામ એટલે કે પૂરણ કરવાનું છે, બરાબર છે. એટલે કે આપણે સંખ્યા આપણને શું કીધું છે તો પૂરણ કરવાનું છે, બરાબર છે. એટલે કે જો ખોદેલી માટીની અંદર પાયાની બાજુઓની અંદર પ્લીન્થની અંદર 15 સેન્ટીમીટર સુધી જાડાઈનું પૂરણ કામ અને પાણી છાંટીને કૂટાઈ કરવા સાથે. તો કેટલા જોઈએ છે તો 28 મીટર ક્યુબ માટે. કેટલા મજૂર જોઈએ છે તો 3 બેલડા જોઈએ છે, 2 મજૂર જોઈએ છે અને અડધો બિસ્તી જોઈએ છે. તો જોવા પુરુષ મજૂર, સ્ત્રી મજૂર ને બિસ્તી એટલે કે જે આગળ આપેલા એ જ છે કે ભાઈ પાણીને છાંટવા માટે કૂટાઈ એટલે કે 3 પુરુષ મજૂર, સ્ત્રી મજૂર અને બિસ્તી. હવે અહીંયા કેટલા છે 28 મીટર ક્યુબ માટે તો 3 પુરુષ મજૂર, 2 સ્ત્રી મજૂર અને અડધો બિસ્તી. તો અહીંયા પણ જુઓ તમે કે સીધા અડધા કરી નાખ્યા 10 મીટર ક્યુબ માટે, 1 પુરુષ મજૂર, 1 સ્ત્રી મજૂર અને અડધો બિસ્તી, બરાબર છે. તો આ બે તમને આગળથી મળી ગયા. જે નેક્સ્ટ છે તમારો પાયાની અંદર ઈંટોના રોડાનો સિમેન્ટ કોન્ક્રીટ, બરાબર છે. એટલે કે ઈંટોના રોડા જ કૂટાઈને તમારે નાખવાના છે પાયાની અંદર ઈંટોના રોડાનો સિમેન્ટ કોન્ક્રીટ. એટલે કે ઈંટોના રોડા કીધા છે, એટલે કે ઈંટોના રોડા કપચીની જગ્યા પર તમારે વાપરવાના છે. એટલે કે જે પણ ઈંટોના રોડાના રેટ એનાલિસિસ છે તમે એની અંદર જોજો તો કપચીનો ઉપયોગ નહીં થાય, બરાબર છે. એના માટે માલ સામાનની અંદર ઈંટોના રોડા અને રેતીની જરૂર પડશે, બરાબર છે. હવે ઈંટોના રોડા અને રેતીનું કેલ્ક્યુલેશન કેવી રીતના કરવું એ આપણને ખબર જ છે, સિમેન્ટ અને રેતીનું, બરાબર છે. એની મજૂરી પણ સેમ ઉપર જે હતી એ જ પ્રમાણેની રહેશે, પુરુષ મજૂર, સ્ત્રી મજૂર અને બિસ્તી, બરાબર છે. નેક્સ્ટ છે આપણો પાયાની અંદર ઈંટોના રોડાનો ચૂના કોન્ક્રીટ કીધેલો છે. આગળ આપણને કયો કોન્ક્રીટ કીધેલો હતો? સિમેન્ટ કોન્ક્રીટ કીધેલો હતો, મીન્સ કે અહીંયા રેતી અને સિમેન્ટ લીધો. આની અંદર આપણને ચૂના કોન્ક્રીટ કીધો છે, એટલે કે રેતી અને ચૂનો લઈશું, સિમેન્ટ નથી લેવાનું આની અંદર, કેમ કે ચૂના કોન્ક્રીટ કીધેલું છે એટલા માટે. અને ચૂના માટેનું કેલ્ક્યુલેશન અલગ રીતના થશે, આપણે જોઈ લીધેલું છે, બરાબર છે. એની અંદર પણ મજૂરીની અંદર સેમ પુરુષ મજૂર, સ્ત્રી મજૂર અને બિસ્તી, પણ એક્સ્ટ્રાની અંદર આપણે ચૂનો ઓગાળવો પડશે. એટલે કે જે ચૂનાનો જે કોલ બનાવવાનો એ ઘાણીની અંદર બનાવવો પડશે, બરાબર છે. એટલે કે ઘાણીની અંદર જે પીસવાનો ખર્ચ થશે એ ખર્ચ થશે જે આપણે ઉચ્ચક લઈ લઈએ છીએ, બરાબર છે. નેક્સ્ટ છે આપણું પાયા માટેનો સિમેન્ટ કોન્ક્રીટ, બરાબર છે. એટલે કે પાયા માટેનો સિમેન્ટ કોન્ક્રીટ છે આપણે, એટલે કે પાયા માટેના સિમેન્ટ કોન્ક્રીટની અંદર આપણને જો કોની જરૂર પડશે તો પાયાની અંદર સિમેન્ટ કોન્ક્રીટની જે પાયા માટેનો જે સિમેન્ટ કોન્ક્રીટ છે એની અંદર તમારે પુરુષ મજૂર જોઈશે, સ્ત્રી મજૂર જોઈશે, બિસ્તી પણ જોઈશે, કડીઓ પણ જોઈશે અને મિસ્ત્રી પણ જોઈશે. મિસ્ત્રી શું કામ કરશે તો જે પાયા માટેની અંદર જે પાથરવાનું છે જે પીસીસી એની અંદર હેલ્પ કરશે, એ લાઈન આપશે, બરાબર છે. એટલે કે તમારે જે મજૂરી તમને આગળ નથી આપી એટલી મજૂરી તમારે યાદ રાખવાની. એટલે કે આની અંદર તમારા મજૂરીની અંદર મિસ્ત્રી, કડીઓ, પુરુષ મજૂર અને સ્ત્રી મજૂર એ 4 વસ્તુ આવી ગયા અને બિસ્તી, બરાબર છે. નેક્સ્ટ છે કે સ્લેબ. તો સ્લેબ માટે તો મેં તમને કીધેલું જ છે કે સ્ટીલ માટેનું તો આખું કેલ્ક્યુલેશન જ અલગ છે, બરાબર છે. સ્ટીલનું કેલ્ક્યુલેશન કરવું પડશે, રેતી, સિમેન્ટ અને કપચીનું પણ કેલ્ક્યુલેશન કરવું પડશે, બાંધવાના જે તાર વપરાશે એની અંદર પણ એનું કેલ્ક્યુલેશન કરવું પડશે. અને મજૂરી તો આખી ચેન્જ જ થઈ જશે, કેમ કે ના આની અંદર પુરુષ મજૂર જોઈએ, ના સ્ત્રી મજૂર જોઈએ, કે ના બિસ્તી જોઈએ, બરાબર છે. આની અંદર મિક્સર મશીન આપણે લાવવું પડશે, મિક્સર મશીનને વાઇબ્રેટર પણ લાવવું પડશે, સેન્ટિંગ અને શટરિંગ પણ ગોઠવવા પડશે, સળિયા કાપવાના, વાળવાના, ફોર્મવર્કમાં મૂકવા માટેનો પણ ખર્ચો થશે. તો એ બધું મજૂરીની અંદર ગણાઈ જશે. એટલે કે જે પણ સળિયાવાળું વર્ક છે એની અંદર મજૂરી આખી બદલાઈ જશે. નેક્સ્ટ છે આપણો કે સુપરસ્ટ્રક્ચરની અંદર સુપરસ્ટ્રક્ચર સિમેન્ટ કોલમાં 1:6 પ્રથમ કક્ષાના ઈંટનું ચણતર કામ, એટલે ચણતર કામ આપણને કીધેલું છે, બરાબર છે. એટલે કે ચણતર કામ માટેનું કઈ રીતનું હોય છે તો સુપરસ્ટ્રક્ચરની અંદર ઈંટોનું ચણતર કામ તમારી સામે જ છે. જો અડધો મિસ્ત્રી, 8 કડિયા, 16 મજૂર, એટલે કે પુરુષ મજૂર અને સ્ત્રી મજૂર બંને ગણી લો, બરાબર છે. અને બિસ્તી એટલે મિસ્ત્રી, કડિયો, પુરુષ મજૂર, સ્ત્રી મજૂર અને બિસ્તી એટલા જ મજૂરો હશે. જો તમને બતાવી દઉં કે આગળ તમે જુઓ તો આવી રહ્યો, તો જો મિસ્ત્રી, કડિયો, પુરુષ મજૂર, સ્ત્રી મજૂર અને બિસ્તી, બરાબર છે. હવે તમને અહીંયા કેટલા મીટર સ્ક્વેર માટે આપેલું છે તો જે સુપરસ્ટ્રક્ચરની અંદર ઈંટનું ચણતર કામ છે એ પણ તમને 10 મીટર ક્યુબ માટે આપેલું છે. અને આ પણ તમારું 10 મીટર ક્યુબ માટે જ છે, બરાબર છે. આ પણ તમારું 10 મીટર ક્યુબ માટે જ છે. એટલે કે જે અહીંયા લીધેલું એ જ પ્રમાણે ભાઈ મિસ્ત્રી, કડિયો, પુરુષ મજૂર, સ્ત્રી મજૂર અને બિસ્તી, બરાબર છે. એ આપણે લઈ લીધું. નેક્સ્ટ છે આપણું પાર્ટીશન વોલ. તો પાર્ટીશન વોલની અંદર મિસ્ત્રીની જરૂર નહીં પડે, એ કડીઓ કરી નાખશે. એટલે કે એની અંદર પણ કડીઓ, પુરુષ મજૂર, સ્ત્રી મજૂર અને બિસ્તી, બરાબર છે. એટલે કે તમે જેટલા પણ રેટ એનાલિસિસ જોયા એની અંદર પુરુષ મજૂર, સ્ત્રી મજૂર અને બિસ્તી 3 કોમન વસ્તુ છે. એટલે કે એટલી વસ્તુ યાદ રાખવાની કે સળિયા સિવાયના જેટલા પણ તમારા રેટ એનાલિસિસ આવે એની અંદર તમારે પુરુષ મજૂર, સ્ત્રી મજૂર અને બિસ્તી ગણી જ લેવાના, બરાબર. મિસ્ત્રી ક્યારે આવશે કે જ્યારે કોઈ મોટું અને વ્યવસ્થિત કામ કરવાનું છે, જેમ કે પ્લાસ્ટર છે, જેમ કે ચણતર છે, બરાબર છે.
તો એની અંદર તમારે મિસ્ત્રીની જરૂર પડશે, બરાબર છે. તો પાર્ટીશન વોલની અંદર પણ તમારે માલસામાનની માલસામાનની અંદર શું આવશે? તો ભાઈ ચણતર છે એટલે કે ઈંટો, સિમેન્ટ અને રેતી તો જોઈશે જ, પણ પાર્ટીશન વોલની અંદર 6ના સળિયા આવે. મેં તમને કીધેલું કે 6ના MS12 એટલે કે માઇલ્ડ સ્ટીલ સળિયા આવે, તો એનું કેલ્ક્યુલેશન પણ આપણે કરવું પડે, બરાબર છે. હવે પ્લાસ્ટર, તો પ્લાસ્ટર માટે પણ તમને આગળ આપેલું જ છે, બરાબર છે. પાર્ટીશન વોલનું પણ તમને આપેલું છે અને પ્લાસ્ટરનું પણ તમને આપેલું છે. જુઓ 40 મીટર સ્ક્વેર માટે શું છે? તો મિસ્ત્રી, કડિયો, મજૂર અને બિસ્તી, એટલે કે મિસ્ત્રી, કડિયો, પુરુષ મજૂર, સ્ત્રી મજૂર અને બિસ્તી. તો તમારા પ્લાસ્ટરની અંદર પણ આવી જશે, જુઓ મિસ્ત્રી, કડિયો, પુરુષ મજૂર, સ્ત્રી મજૂર અને બિસ્તી, બરાબર છે. ખાલી લમસમ અમાઉન્ટ તમારે લઈ લેવાની છે, બરાબર છે. તો જેટલા પણ તમારે આગળ આપેલા છે એ જોઈ લેવાના છે, બાકીના બધા તમારે યાદ રાખવાના છે, બરાબર છે. સ્ટુડન્ટ, મેં તમને શરૂઆતથી જ કહેતો આવ્યો છું કે જેવા આગળ છે અને તમે એને કન્વર્ટ કરતા 1-2 આગળ પાછળ થઈ જાય તો વાંધો નથી. આ 0.25ના 0.5 થશે તો પણ કોઈ વાંધો નથી, 10ના 8 થશે તો 10ના 11 થશે તો પણ કોઈ વાંધો નથી, બરાબર છે. એક્ઝામિનર તમારો આ જે ટોટલ કોસ્ટ છે નહીં જોવે, એક્ઝામિનર જોશે તો શું જોશે? તો તમે માલ સામાન અને મજૂરી વ્યવસ્થિત લખી છે કે નહીં, અને માલ સામાનનું જે કેલ્ક્યુલેશન છે પરફેક્ટ કરેલું છે કે નહીં. કેમ કે માલ સામાન તમારો પરફેક્ટ હોવો જોઈએ, કેમ કે તેમાં માલ સામાનની ગણતરી પ્રપોર્શન પરથી કરો છો ને, એ તો સાચું હોવું જ જોઈએ, બરાબર છે. બાકી આની અંદર માઇનોર ડિફરન્સ હોય 200-300 રૂપિયાનો, બરાબર, 500 સુધી ડિફરન્સ ચાલી જાય, પછી બહુ મોટો ડિફરન્સ હોય તો ના ચાલે, બરાબર છે. એટલે કે માઇનોર ડિફરન્સ હશે મજૂરીની અંદર, 10ની જગ્યા પર 11 હશે, 11ની જગ્યા પર 12 હશે, બરાબર છે. પછી 10ની જગ્યા પર 15 નહીં ચાલે, બરાબર, 10ની જગ્યા પર 8 કે 10ની જગ્યા પર 11 હશે તો વાંધો નહીં, બરાબર છે. એ જ રીતના તમે 14 રેટ એનાલિસિસ છે તો 14 રેટ એનાલિસિસ ધ્યાનથી જોજો અને સમજજો, બરાબર છે. ના સમજણ પડે તો પૂછજો, બરાબર છે. તો આઈ હોપ તમને જે આજનો રિવિઝન લેક્ચર છે એની અંદર સમજણ પડી ગયેલી હશે. જો તમને સમજણ ના પડી હોય તો તમે પર્સનલી વોટ્સઅપ કે કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર છે. આવતીકાલથી લગભગ આપણું 5મું ચેપ્ટર ચાલુ થઈ જશે, બરાબર છે. તમારા માટે મોસ્ટ IMP ચેપ્ટર છે 28 માર્કનું, બરાબર છે. તો ધ્યાન રાખીને દરેક 5મા ચેપ્ટરની તૈયારી કરે, અને 4 જે ચેપ્ટર ચાલી ગયેલા છે એ 4 ચેપ્ટરની તમારે તૈયારી કરતા રહેવાની છે. અસાઇનમેન્ટ તમને ટૂંક સમયની અંદર મળી જશે, પણ આપણે તમે નવો ચોપડો બનાવતા રહેજો, બરાબર, જેથી કરીને તમને કોઈ ઇન ફ્યુચર પ્રોબ્લેમ ના આવે, બરાબર છે. તો મળીએ આવતીકાલના વિડીયોની અંદર નવા ટોપિક સાથે. સ્ટે હોમ, સ્ટે સેફ. થેન્ક યુ.